Hello students. So today we are going to start our new chapter which is Java database client and server. એને આપણે શોર્ટમાં કહીશું તો JDBC. હવે JDBC એટલું ઇમ્પોર્ટન્ટ છે ને કે તમે ના પૂછો વાત. કેમ? એનું રીઝન પહેલાં આપણે સમજીએ કે કોઈ પણ વસ્તુ આપણે સ્ટાર્ટ કરીએ તો એની આપણે જરૂરિયાત કેમ છે. મેં તમને ઓલવેઝ ભણાવી છે આ વસ્તુ કે વેન યુ સ્ટાર્ટ સમથિંગ ન્યૂ યુ ઓલવેઝ હેવ ટુ આસ્ક વાય શુડ વી લર્ન ધીસ સબ્જેક્ટ ઓર why should we learn this topic carefully. So basically તમે અત્યાર સુધી તમે બહુ બધી પ્રોગ્રામિંગ લેંગ્વેજ ભણ્યા, C++, Java. What do you do in that? You simply write an application. For example, તમારે સ્ટાર પેટર્ન ફોલો કરવી છે કે કોઈ પણ પેટર્ન ડ્રો કરવી છે, સિમ્પલ કોઈ પણ પ્રોગ્રામ બનાવો છે, ક્લાસનો પ્રોગ્રામ બનાવ્યો તમારે એક ક્લાસ માટેનો, એમાં તમે ડિટેલ્સ એડ કરી, તો તમે એની અંદર કોઈક વેરિયેબલ કે એરેનો યુઝ કરતા હતા કે જેની અંદર તમે ડેટા સ્ટોર કરાવતા હતા અને જ્યારે જરૂર પડતી હતી ત્યારે એને રિટ્રાઈવ કરાવતા હતા. ઓન ધ અધર હેન્ડ તમે એક બીજો સબ્જેક્ટ ભણ્યા, કયો? DBMS, ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ. એની અંદર તમે શું કર્યું? ક્રિએટ ટેબલ નેમ, ઇન્સર્ટ ઇનટુ, જરૂર પડે તો ડિલીટ કરતા હતા, મોડિફાય કરતા હતા એન્ડ ઓલ લાઈક ધેટ. ઓકે, સો હવે મારી એક બાજુ મારી એપ્લિકેશન બની ગઈ, બીજી બાજુ મારો ડેટાબેઝ બની ગયો. નાઉ વોટ ટુ ડુ. હવે તમે માની લો કે જ્યારે તમે જાવાથી કોઈ વસ્તુઓ બનાવો છો, કોઈક વસ્તુ એપ્લિકેશન તમે બનાવી છે, બટ નાવ ઇફ યુ વોન્ટ ટુ એડ મોર ડેટા, ફોર એક્ઝામ્પલ તમે માની લો કે તમે કોઈ નેટ બેન્કિંગ માટે કોઈ એકાઉન્ટ ઓપન કરાવ્યું છે કોઈ બેંકમાં, તો તમે શું કરશો? મતલબ કે એમાં થોડો ડેટા ફિક્સ હશે કે 1 જીબીનો જશે કે 10 જીબીનો હશે કે 1 ટેરાબાઇટનો કે મોર ધેન ધેટ. તો એ બધી વસ્તુ જો હું વેરિયેબલથી કરવા જાઉં તો ઇટ ઇઝ ડિફિકલ્ટ ફોર મી ટુ મેનેજ એવરીથિંગ. હવે બીજી બાજુ ડીબીએમએસ કેન સ્ટોર મેની થિંગ્સ બટ ઇટ ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ બિકોઝ ડીબીએમએસની લેંગ્વેજથી હું મારી એપ્લિકેશન બનાવી નહીં શકું. સો ફોર ધેટ આઈ નીડ જાવા એપ્લિકેશન. તો હવે મારી પાસે ઓપ્શન શું રહ્યો કે હું મારી એપ્લિકેશન જાવામાં બનાવીશ, મારો ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમમાં બનાવીશ, બટ એપ્લિકેશનમાં કંઈક એવી વસ્તુ એડ કરી દઈશ, કોઈક સ્ટ્રિંગ એવી એડ કરી દઈશ કે જેનાથી મારી ડેટાબેઝના જે ડેટા છે એ હું આની અંદર રિટ્રાઈવ કરાવી શકું. ઓકે, સો ફોર ધેટ વી ફોલો JDBC, જાવા ડેટાબેઝ ક્લાયન્ટ એન્ડ સર્વર. ઓકે, સો આ એટલું બધું ઇમ્પોર્ટન્ટ છે કે મતલબ કે તમારું આખું આર્કિટેક્ચર આ ડિસાઇડ કરશે કે તમારે કઈ રીતે એની સાથે કનેક્ટ કરવું. સો ફર્સ્ટ ઓફ ઓલ શું કહેવા માગું છું કે JDBC ઇઝ અ જાવા API for executing SQL statements. Now what do you mean by SQL? Structured query language. Now what do you mean by structured query language? તો તમે જે લખો છો કે ક્રિએટ ટેબલ ને, એ તમારી શું થઈ ગઈ? ક્વેરી થઈ ગઈ. સ્ટ્રક્ચર્ડ ક્વેરી તો તમે જે લખો છો તો તમે જે એને પરફેક્ટ ફોર્મમાં હોવું જોઈએ. જેમ કે તમે લખી દો કે માય નેમ મૌલિક ઇઝ, વિચ ઇઝ નોટ અન્ડરસ્ટેન્ડેબલ, મતલબ કે તમને સમજી તો જાય બટ ઇટ ઇઝ અ રોંગ થિંગ. કોમ્પ્યુટરને તો આવું ખબર ના પડે. So you have to give a perfect structure for it. Okay, so this is all about the basic of JDBC. Now what we will learn in this chapter. So first of all, one of the most IMP topic for the exam, university exam, which is JDBC architecture. Now what is JDBC architecture? તો તમારે જો તમારું ઘરમાં બિલ્ડિંગ બનાવવું છે તો તમે બિલ્ડિંગ બનાવતા પહેલાં તમે શું કરશો? તમે એવું વિચારશો કે મારું ઘર કેવું દેખાશે. માની લો તમે એકદમ લેન્ડ લઈ લીધી, જમીન લઈ લીધી છે એકદમ, પણ એ ઘર કેવું દેખાશે તમે પહેલાં એ ડિસાઇડ કરશો ને. તમે એવું પહેલાં ચેક નહીં કરો કે આમ થશે કે શું થશે, કેટલા માળનું બને, પણ મારું ઘર કેવું લાગે છે, કેવું લાગશે, મહેલ જેવું લગાવવું છે, શાહરૂખના મન્નત જેવું લગાડવું છે. સો ફોર ધેટ યુ રિક્વાયર એન આર્કિટેક્ચર. સો એક્ઝેક્ટલી અહીંયા આર્કિટેક્ચરનું પણ એ જ વર્ક કરશે. સો ઇન ટુડેઝ લેક્ચર વોટ વી આર ટોકિંગ અબાઉટ ઇઝ કોમન JDBC કમ્પોનન્ટ્સ. જે કોઈપણ JDBCના હશે એના મેજર કોમન કોમ્પોનન્ટ્સ કયા કયા છે. then we will move forward to 2-tier architecture and then 3-tier architecture. ઓકે, આ બધું આપણે ઇન ડેપ્થ સ્ટડી કરીશું. તો તમને ક્યાંય પણ કંઈ પણ ડાઉટ લાગે, એની ટાઈમ યુ કેન કોલ મી ઓર યુ કેન મેસેજ મી. ઓકે, so we will start with our components of JDBC. So first of all, the JDBC architecture consists of 2 layers. One is the JDBC API and the second one is JDBC driver API. Now what do you mean by API? Application Programming Interface. હવે તમને સૌથી મોટો ડાઉટ જ એ થાય સર આ API વર્ડ આવ્યો ક્યાંથી અને કેમ જોઈએ છે મારે. સો વોટ ઇઝ API? તો તમે માની લો તમે ઓલા અને ઉબેર યુઝ કરેલી હશે કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ, ચલો એનાથી પણ ઇઝીલી તમને કહી દઉં કે તમે સ્વિગી અને ઝોમેટો કર્યું છે ત્યાં તમે ટ્રેકિંગ ઓર્ડર કરો છો. ઓકે,
સો એની અંદર શું કહેવા માંગુ છું કે જ્યારે તમે ઓલા કે ઉબેરમાં કોઈ કેબ બુક કરાવી છે, ઓકે, નાવ યુ વોન્ટ ટુ ગો ફ્રોમ સમ ડેસ્ટિનેશન, તમે કોઈક એના ડેસ્ટિનેશન પર જઈ રહ્યા છો, તો તમને એ લોકો લાઈવ ટ્રેકિંગ બતાવે છે, ક્યાં રસ્તો જઈશું, કેવી રીતે જઈશું, એ બધી વસ્તુઓ બતાવે છે. તો વોટ દે ડુ, દે યુઝ ધ ગૂગલ મેપ. ઓકે, નાવ ગૂગલે પોતાનું ગૂગલ મેપ અલગ પણ બનાવેલું છે અને એ ગૂગલ મેપ આ ઉબેર અને ઓલાની અંદર પણ ઇન્ટિગ્રેટ થયેલું છે. સો માની લો કે તમારે તમારી આવી કોઈ કેબ એપ્લિકેશન બનાવી છે. સો વોટ યુ ડુ, યુ કાન્ટ મેક ગૂગલ મેપ ફોર યોર સેલ્ફ. So what is the important thing and what is the easiest thing, that you will bring that Google Map features into your application. તો હવે મારે આ એપ્લિકેશન જે છે ગૂગલ મેપની એને મારા પ્રોગ્રામની અંદર લાવી હોય તો હું શું કરીશ, આઈ વિલ યુઝ ઇટ્સ એપીઆઈ. એટલે તમને એનો જે ઇન્ટરફેસ છે એ તમારો મતલબ કે જે ગૂગલ મેપ છે એ તમારા એપ્લિકેશનની અંદર વર્ક કરવા લાગશે. ઓકે, સો ફર્સ્ટ ઓફ ઓલ ધ JDBC API, આ મેં તમને સમજાવ્યું API શું છે. નાઉ વી વિલ ટોક અબાઉટ ધ JDBC API. સો ધ JDBC API which provides the application to JDBC driver manager connection, મતલબ કે જે નીચેનો પાર્ટ છે એની સાથે મારે જે કોમ્યુનિકેશન કરવું હશે એને આ મેનેજ કરશે. The JDBC API uses a driver manager and database specific drivers to provide transparent connectivity to different database. Now what do you mean by transparent connectivity? So transparent connectivity is such a like a thing that when you connect with someone, it requires some transparent thing. Now what do you mean by transparent? કે એકદમ પારદર્શક, આપણે એકદમ ગુજરાતીમાં એને વર્ડ પકડીએ તો ટ્રાન્સપરન્ટ. હવે પારદર્શક એ તમારા માટે અત્યારે સમજવું આના ફોર્મમાં અઘરું પડી જાય, બટ તમને હું સિમ્પલ કહું કે ટ્રસ્ટેબલ, તમારા માટે એક ટ્રસ્ટેબલ જે પ્રોવાઈડ કરશે એ કોણ પૂરું કરશે, તો JDBC API. ત્યાં પછી આ નીચેનો પાર્ટ છે મારો, જે તમે જોઈ શકો છો MySQL, Oracle અને એની અધર ડેટા સોર્સ. સો ફર્સ્ટ ઓફ ઓલ વોટ ઇઝ, તો એ છે મારા JDBC ડ્રાઈવર API વિચ સપોર્ટ્સ ધ JDBC મેનેજર ટુ ડ્રાઈવર કનેક્શન. શું કહેવા માંગે છે કે જે મારા નીચેના MySQL છે, Oracle છે કે આવા બીજા કોઈ પણ ડેટાબેઝ છે એને માટે કનેક્ટ કરવા, એને મેનેજ કરવા માટે હું કોનો યુઝ કરીશ, તો ધ JDBC ડ્રાઈવર મેનેજર. The JDBC driver manager ensures that the correct driver is used to access each data source. શું કહેવા માંગે છે કે એ શું એન્શ્યોર કરશે કે પરફેક્ટ મારો ડેટા સોર્સ યુઝ થઈ રહ્યો છે. આપણે એના આપણા સિમ્પલ એક્ઝામ્પલમાં સમજીએ. સો વોટ ઇઝ ધ વર્ક ઓફ ડ્રાઈવર ઇન ધ બસ? ટુ ડ્રાઈવ અ બસ એન્ડ ઓલ્સો ઇન્ડિકેશન, મતલબ કે મારે રાઈટ જવું કે લેફ્ટ જવું. હવે તમારે રાઈટ જવું છે ને લેફ્ટનું ઇન્ડિકેટર આપી દેશે તો વાઇસ વર્સા, લેફ્ટ જવું છે ને રાઇટનું ઇન્ડિકેટર આપશે તો પ્રોબ્લેમ થશે. તો સેમ થિંગ આ બધી વસ્તુનું મેનેજ કરવાનું કામ કોનું છે, તો ધ JDBC ડ્રાઈવર મેનેજર. ઓલ્સો ઇટ ઇઝ કેપેબલ ઓફ સપોર્ટિંગ મલ્ટિપલ કોન્કરન્ટ ડ્રાઈવર્સ કનેક્ટેડ ટુ મલ્ટિપલ ડિફરન્ટ ડેટાબેઝીસ. હવે આ શું કહેવા માંગે છે કે મારા ડિફરન્ટ ડેટાબેઝીસ છે, તમે નીચે જોઈ શકો છો MySQL છે, Oracle છે કે એની અધર ડેટા સોર્સિસ છે. આ જે બધી વસ્તુઓ છે એને કોન્કરન્ટ મારું કોણ કરશે, એને જે મેનેજ છે એ મેનેજ કરવાનું કામ કોણ કરશે, ધ JDBC ડ્રાઈવર API. ઓકે, સો ધીસ ઇઝ ઓલ અબાઉટ કમ્પોનન્ટ્સ ઓફ JDBC. આપણે એના આગળ ડિપ્થમાં પણ ભણીશું. શું ભણીશું હવે આગળ જોઈએ, લેટ્સ સી. સો ફર્સ્ટ ઓફ ઓલ JDBC હેઝ મેજર કમ્પોનન્ટ દેટ આર યુઝ ફોર ધ ઇન્ટરેક્શન વિથ ધ ડેટાબેઝ. મતલબ કે મારે જો ઇન્ટરેક્શન કરવું છે તો પર્ટિક્યુલર પ્રોસિજર ફોલો કરવી પડશે. અત્યારે આપણે આ જે વસ્તુઓ છે 4, તો JDBC API, ટેસ્ટ સ્યુટ, ડ્રાઈવ મેનેજર અને JDBC ODBC બ્રિજ ડ્રાઈવર. આને આપણે આગળ જઈને ડેપ્થમાં ભણીશું. અત્યારે તમને જસ્ટ કાઇન્ડ ઓફ ડેફિનેશન કરાવી લઉં છું શું છે. સો ફર્સ્ટ JDBC API. So JDBC API provides various interfaces and methods to establish easy connection with different databases. Now what do you mean by it? કે મારે જ્યારે કોઈ ડેટાબેઝ સાથે કનેક્ટ કરવું હશે તો એને ઇઝીલી કનેક્ટ કરી લેશે. જેવું મેં તમને એક્ઝામ્પલ આપ્યું છે કે જેવું ગૂગલ મેપ છે એને તમારે તમારી એપ્લિકેશનમાં ફિટ કરવી છે તો તમે ઇઝીલી ફિટ કરી શકો. તો અહીંયા એ કોણ પ્રોવાઈડ કરશે, JDBC API. ઓકે, એની માટેની સિન્ટેક્સ છે સિમ્પલ છે. ઓકે, ધેન છે JDBC ટેસ્ટ સ્યુટ. આ શું વર્ક કરશે, તો તમને કદાચ જો યાદ હોય ને, કદાચ તમારી જનરેશન તો આ બહુ યુઝ નહીં કર્યું હોય, બટ પહેલાં એવો આવતા હતા જે જૂના મોબાઈલ હતા ને, કીપેડ મોબાઈલ અમુક. હવે એ કીપેડ મોબાઈલને તમારે તમારા PC કે લેપટોપમાં કનેક્ટ કરવું હોય તો તમારે એના માટેના સ્યુટ આવતા હતા, એવો વર્ડ આવતો હતો. એ સ્યુટ શું કરે, એ અંદર ડ્રાઈવર ઇન્સ્ટોલ કરી દે કે જેનાથી તમે તમારા મોબાઈલને એની અંદર વર્ક કરાવી શકો અમુક ફાઇલ. સો
JDBC ટેસ્ટ સ્યુટ અહીંયા શું કરશે, તમે જે ડેટાબેઝની અંદર ઇન્સર્ટ કરો છો, ક્રિએટ કરો છો, ડિલીટ કરો છો, મોડિફાઈ કરો છો, એનીથિંગ વિચ વિલ બી ડન બાય ધ ટેસ્ટ સ્યુટ. સો ઇટ ઇઝ કોલ્ડ એઝ JDBC ટેસ્ટ સ્યુટ. નેક્સ્ટ છે JDBC ડ્રાઈવર મેનેજર. ઓકે, સો હવે આ ડ્રાઈવર મેનેજરનું વર્ક શું, તો જે કામ તમારા ઘરમાં તમારા પપ્પાનું છે એ તમારા પપ્પાનું કામ શું છે, બધી જ વસ્તુને મેનેજ કરવું. નાઉ ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ મેનેજ એવરીથિંગ, બિકોઝ જો ડેટાબેઝનું પ્રોપરલી મેનેજમેન્ટ નહીં થાય then it is very difficult to retrieve the data as well as to insert a data all, and બહુ બધા પ્રોબ્લેમ કોમ્પ્લિકેશન્સ આવી શકે. જેમ કે માની લો તમે કે મારા નામનું બેંક એકાઉન્ટ છે, એને એક યુઝર આઈડી આપેલું છે અને કંઈક તમારું યુઝર, તમને બેંકનું ડિટેલ્સ આપેલી છે અને તમારું યુઝર આઈડી છે. નાઉ વોટ ઇફ વી બોથ હેવ ધ સેમ યુઝર આઈડી, તો પ્રોબ્લેમ પડે. હવે જ્યારે તમે જ્યારે કોઈ વસ્તુને નેટ બેન્કિંગથી લોગિન કરો છો તો એ કોનું એકાઉન્ટ બતાવશે, મારું કે તમારું? સો આ બધું કામ મેનેજ કોણ કરશે, તો JDBC ડ્રાઈવર મેનેજર. સો વોટ ડઝ ઇટ સેઝ ધેટ JDBC ડ્રાઈવર મેનેજર લોડ્સ ધ ડેટાબેઝ સ્પેસિફિક ડ્રાઈવર ઇન્ટુ એન એપ્લિકેશન ઇન ઓર્ડર ટુ એસ્ટાબ્લિશ ધ કનેક્શન વિથ ધ ડેટાબેઝ. તમારો જે ડેટાબેઝ છે એની સાથે મારે કનેક્શન કરવું હોય તો એને સેટઅપ એન્વાયરમેન્ટ પ્રોવાઈડ કરવું પડે. એ પ્રોવાઈડ કોણ કરશે? JDBC ડ્રાઈવર મેનેજર. The JDBC driver manager is also used to make the database specific call to database in order to do processing of a user request. સિમ્પલ મિનિંગમાં આપણે સમજી લો કે હું કોઈક વસ્તુને અહીંયાથી મારે ક્રિએટ કરવું છે, ઇન્સર્ટ કરવું છે, આ બધી વસ્તુઓ જે કરું છું એ એક્ઝેક્ટલી એક્યુરેટલી એ જ ડેટાબેઝ સાથે વર્ક કરશે. એના માટે કોનો યુઝ થશે? તો JDBC ડ્રાઈવર મેનેજર. ઓકે, નેક્સ્ટ ટોપિક છે JDBC ODBC બ્રિજ ડ્રાઈવર્સ. નાઉ વોટ ડુ યુ મીન બાય બ્રિજ? તમે માની લો તમારું એક સિટી છે આપણું, માની લો, ચલો એકદમ સિમ્પલ એક્ઝામ્પલ લઈ લો, કોઈ પણ બે સિટી છે, એ સિટી A અને બીજું છે સિટી B. નાવ સિટી A અને સિટી B ની વચ્ચે નદી વહી રહી છે. નાવ યુ વોન્ટ ટુ ક્રોસ A સિટી ટુ B સિટી. નાવ વોટ યુ હેવ ટુ ડુ? આઈધર યુ હેવ ટુ ડુ સ્વિમિંગ, વિચ ઇઝ અનરિયલ. તમે એટલું બધું સ્વિમિંગ કરી ના જઈ શકો, મોટી નદી હોય અને શું ખબર એનો કરંટ કેટલો હશે, એનો પ્રવાહ કઈ રીતનો હશે. તો ધેર ઇઝ અ ચાન્સીસ ઓફ કે તમે ડૂબી જાઓ. સો વોટ ઇઝ ધ ઓપ્શન? તમે અત્યારે જોવો પણ છો, ધેર આર બ્રિજીસ. એ બ્રિજ શું કામ કરે છે કે તમારે એ સિટીમાંથી બી સિટીમાં જવું છે, સો યુ કેન યુઝ ધેટ બ્રિજ. ઓકે, સો નાવ સેમ થિંગ હેપન ઇન ધીસ JDBC. તમે તમારું અત્યાર સુધી તમે એવું ભણેલા છો ASCII કોડ. નાવ વોટ ઇઝ ASCII કોડ? કે તમે જ્યારે એ પ્રિન્ટ કરો છો ધ કોમ્પ્યુટર એ નથી સમજતું, એ એને 65 સમજે છે, એ પણ બાઇનરી ફોર્મેટમાં. સો ઇટ ઇઝ ઇઝીયર ફોર ધ કોમ્પ્યુટર ટુ અન્ડરસ્ટેન્ડ એ પ્રોપરલી. ઓકે, આનો મતલબ શું થયો કે હું લખીશ JDBC ના કોલ, એ કન્વર્ટ શેમાં થઈ જશે? ODBC માં. ઓકે, ઓપન ડેટાબેઝ કનેક્ટિવિટી. પહેલા ODBC નું ફૂલ ફોર્મ શું થશે? ઓપન ડેટાબેઝ કનેક્ટિવિટી. તો વોટ એવર આઈ રાઇટ ઇન JDBC it will translate it into ODBC call and ODBC call will manage the database. મતલબ કે એમાંથી મારે કોઈ ડેટા જોઈશે તો એ કોલથી એ ઓળખી શકશે, કેમ કે જે તમારું ડેટાબેઝ છે એ ODBC ની જ લેંગ્વેજ સમજે છે, તમારી લેંગ્વેજ નથી સમજતું. તમે એમ કોમ્પ્યુટરને કહી દો ચલ પ્રિન્ટ કર, તેમ પ્રિન્ટ નહીં કરે ને, તમારે એને પ્રિન્ટનો ઓપ્શન આપવો પડશે. તમે જેવો પ્રિન્ટનો ઓપ્શન આપશો એટલે એની જે બાઇનરી ફોર્મેટમાં એના જે કમાન્ડ છે એ એક્ઝિક્યુટ થશે, પછી પ્રિન્ટ થશે. Okay, so JDBC ODBC bridge drivers are used to connect the database drivers to the database. The bridge does the translation of the JDBC method calls into the ODBC method call. Okay, it makes the usage of sun.jdbc.odbc package that encompasses the native library in order to access the ODBC characteristics. શું કહેવા માંગે છે કે ODBC ની જે બધા કમ્પોનન્ટ છે એની કેરેક્ટરિસ્ટિક્સ છે એ શેમાં લાવશે? JDBC ની અંદર. ઓકે, નેક્સ્ટ એપ્લિકેશન. સિમ્પલ છે, ઇટ ઇઝ અ જાવા સર્વલેટ ઓર એન એપ્લેટ ધેટ કમ્યુનિકેટ વિથ ધ ડેટા સોર્સ. મતલબ કે આપણે એપ્લેટ નામના ચેપ્ટરમાં શું ભણ્યા હતા કે મારે જે HTML ની કેરેક્ટરિસ્ટિક્સ છે એને આમાં લાવી છે, મેં લાવી તો દીધી, બટ મારે કમ્યુનિકેશન માટે જોવું પડશે, તેના માટે એપ્લિકેશન હશે. સેકન્ડ, JDBC API. મેં તમને આગળ જ કીધું કે APIનું વર્ક શું છે કે તમને ડિફરન્ટ ફંક્શન પ્રોવાઈડ કરવા. It allows the Java programs to perform the execution of the SQL statement and then get the results. કયા JDBC API છે? તો ડ્રાઈવર્સ, ડ્રાઈવર મેનેજર, સ્ટેટમેન્ટ, કનેક્શન, કોલેબલ સ્ટેટમેન્ટ, પ્રિપેર્ડ સ્ટેટમેન્ટ, રિઝલ્ટ સેટ અને SQL ડેટા. ઓકે, ધેન ડ્રાઈવર મેનેજર. મેં તમને આગળ જ કીધું ડ્રાઈવર મેનેજરનું કામ તમારા ઘરમાં કોના જેવું છે? પપ્પા જેવું. સો ડ્રાઈવર મેનેજર પ્લેઝ અ ક્રુશિયલ રોલ ઇન ધ આર્કિટેક્ચર ઓફ JDBC.
It uses database specific drivers to connect the enterprise's application to various databases. એના કનેક્શનને આખું શું કરશે? મેનેજ કરશે. JDBC drivers. To interact with the data source with the help of JDBC, one needs a JDBC driver which connectively interacts with the respective data source. मतलब કે શું છે? માની લો કે કોઈ કે એક ડેટાબેઝ બનાવ્યો છે મારો ઓરેકલમાં, સેકન્ડે બનાવ્યો છે MySQLમાં, તો હવે એને મારે પરફેક્ટલી જાવા ઓરેકલમાં કોલ કરે, SQL માટે એની સિન્ટેક્સ ફોલો કરે, તેના માટે મારે શું જોઈશે? ડ્રાઈવર. સિમ્પલ મિનિંગમાં સમજો તો તમે સી લેંગ્વેજ ભણ્યા, એમાં તમે શું યુઝ કરતા હતા? કંઈક વસ્તુને તમારે સ્કેન કરાવી હોય તો સ્કેનએફ, પ્રિન્ટ કરાવી હોય તો પ્રિન્ટએફ. C++માં આવ્યા તો તમે સી ઇન સી આઉટ કરવા લાગ્યા. જ્યારે તમે પછી એવી રીતના આવ્યા જાવામાં, તો જાવા માટેની એની સિન્ટેક્સ યુઝ કરતા હતા. સો ઓલ ધ લેંગ્વેજીસ હેવ ધેર ઓન સિન્ટેક્સ. તો એ બધું મેનેજ કોણ કરશે? મારા JDBC ડ્રાઈવર્સ. નાવ હવે તમે જે આર્કિટેક્ચર ભણશો, ધેર આર 2 ટાઈપ્સ ઓફ આર્કિટેક્ચર. 2 ટાયર આર્કિટેક્ચર અને 3 ટાયર આર્કિટેક્ચર. હવે હું તમને પહેલાં સિમ્પલ સમજાવી લઉં કે વોટ ઇઝ 2 ટાયર આર્કિટેક્ચર એન્ડ 3 ટાયર આર્કિટેક્ચર. એમનું આપણું સિમ્પલ એક્ઝામ્પલ પહેલાં ઘરનું લઈ લો. તમારે પૈસાની જરૂર છે અને તમે સીધા પપ્પાને કહી દો છો અને પપ્પા તમને પૈસા આપી દે છે. આ થયું મારું 2 ટાયર આર્કિટેક્ચર. ક્લાયન્ટ થયા તમે, સર્વર થયા તમારા પપ્પા. તમારે કોઈક રિક્વેસ્ટ છે, તમે પપ્પાને કરો છો અને પપ્પા તમને એનો રિવર્ટ બેક જવાબ આપે છે. ક્યારેક લાફો પણ મારી શકે છે. સો એ ડિપેન્ડ છે કે તમે કેવી રિક્વેસ્ટ કરો છો. ઓન ધ સેમ સાઇડ, વોટ ઇઝ 3 ટાયર આર્કિટેક્ચર? તમારી કોઈક રિક્વાયરમેન્ટ છે, કોઈ પણ હોય, પૈસાની હોય કે બીજી કંઈ હોય, તો તમને ખબર છે કે મારે સીધું પપ્પાને વાત નહીં કરે, તો હું શું કરીશ? આઈ વિલ ફર્સ્ટ ઓફ ઓલ કમ્યુનિકેટ વિથ માય મોમ. હું મારા મમ્મીને વાત કરીશ, મારા મમ્મી પછી પપ્પાને વાત કરશે, પછી પપ્પા મમ્મીને જવાબ આપશે અને મમ્મી તમને જવાબ આપશે. સો ઇટ ઇઝ અ 3-વે કોમ્યુનિકેશન. પેલું થયું મારું 2-વે કોમ્યુનિકેશન અને આ થયું મારું 3-વે કોમ્યુનિકેશન. નાવ સમજી લો કે વિચ ઇઝ એકચ્યુઅલીમાં તમારા માટે યુઝફુલ છે. તો તમે માની લો કે તમે કંઈક અનરિયલ ડિમાન્ડ કરો છો, તો 3 ટાયર આર્કિટેક્ચર કે ભાઈ તમારા ઉપર ગુસ્સો પપ્પાનો ડાયરેક્ટ નહીં આવે, ઇનડાયરેક્ટ આવશે. અને 2 ટાયરમાં તો તમે સમજી શકો છો સીધા ધમ ધડાધૂમ જે થાય એ. સો ઇન ધ કન્ટેક્સ ઓફ અવર JDBC, what do I mean? That if you want some request, if you have some request to fetch the data from the database, what you will do? You will directly request to the database, and according to your request, database will give you answer. On the other side, what will happen in 3 tier architecture? There is a middleware. જે આપણે અહીંયા મમ્મીનું વર્ક કરતા હતા, there is a middleware which will, મતલબ કે તમે કંઈક ક્લાયન્ટ અહીંયાથી કંઈક રિક્વેસ્ટ કરશે, એ મિડલવેરમાં જશે, એ મિડલવેર ડેટાબેઝ સાથે કનેક્ટ કરશે, એને પૂછશે બરોબર ડેટા છે, ઓકે. ડેટાબેઝ એનો જવાબ કોને આપશે? મિડલવેરને. અને એ મિડલવેર કોને આપશે? તમને જવાબ આપશે. ઓકે. સો નાવ હવે આપણે એના ટેકનિકલ ટર્મ્સમાં જઈએ. તો ધ આર્કિટેક્ચર ઓફ ધ JDBC કન્સિસ્ટ ઓફ 2 tier and 3 tier model in order to access the given database. First of all, 2 tier model. In this model, the application interacts directly with the data source. The JDBC driver establishes the interaction between the data source and the application. When a query is sent by the user to the data source, the reply of those sent queries is sent directly to the user. મેં તમને કીધું એમ, ક્લાયન્ટે કંઈક વસ્તુ માંગી, સર્વરમાં ગઈ, એટલે ડેટાબેઝમાં ગઈ, અને ડેટાબેઝે સીધો કોને જવાબ આપ્યો? ક્લાયન્ટને. Now, the source of data can be located on a different machine, and that machine is connected to the user machine following a client-server paradigm, where the machine which is sending the query is the client machine and the machine is sending the result. Those queries is acting as the server. હું એકદમ સિમ્પલ લેંગ્વેજમાં કહી દઉં તો આપણે જુઓ, ક્લાયન્ટ છે અને ડેટાબેઝ છે. ક્લાયન્ટ એટલે તમે જે બધી તમારી એપ્લિકેશનો જે બનાવો છો C++માં, .NETમાં, જાવામાં, એ ડેટાબેઝ સાથે કનેક્ટ થશે. જે તમારે જરૂર છે તમને ડાયરેક્ટલી આપી દેશે. તો જનરલી 2 tier આર્કિટેક્ચર છે એ તમારા જ કોમ્પ્યુટરમાં ડેટાબેઝ છે અને તમારા જ કોમ્પ્યુટરમાં એપ્લિકેશન છે, એની સાથે વર્ક કરવું હશે તો 2 tier આર્કિટેક્ચર ઇમ્પોર્ટન્ટ છે. ક્લિયર? ઓકે. સો નાવ સિમ્પલ મિનિંગ સમજાઈ ગયું. નાવ વી વિલ મૂવ ફોરવર્ડ ટુ 3 tier મોડલ. નાવ ઇન ધ 3 tier મોડલ ધેર ઇઝ અ મિડલવેર. તમે અહીંયા જોઈ શકો છો, આ મારું મિડલવેર છે આની અંદર. ઓકે. so this is my middleware. Okay. So in this model, the queries of the users are being sent to the middle tier services, from where the commands are sent again to the data source. The answer to those queries are reverted to the middle tier, and from there it is sent again to user. શું કહેવા માંગે છે આપણે સિમ્પલ એક્ઝામ્પલમાં સમજી લો. Now you want to buy a property. What you will do? First of all, there is 2 options. You can directly connect with that property owner
or you can connect with the broker will connect. બ્રોકર, તમે કોઈક વસ્તુને તમારે બાય પરચેસ કરવી છે પ્રોપર્ટી, તમે શું કરશો, ડાયરેક્ટલી ઓનરને પણ મળી શકો છો, કાં તો પછી તમે એના બ્રોકરને મળો. બ્રોકર એના ઓનર જોડે વાત કરીને તમારા બંને વચ્ચેનું એક કનેક્શન એસ્ટાબ્લિશ કરશે અને ધેર ઇઝ તમને ત્યાં સિક્યુરિટી પ્રોવાઈડ થાય છે. કેમ? ફોર એક્ઝામ્પલ તમે સમજી લો કે તમે કોઈક વસ્તુને બાય કરવી છે. હવે તમે માની લો કે પ્રોપર્ટી ઓનરને પૈસા આપી દીધા, તમે તો માની લો કે તમે 20 લાખની પ્રોપર્ટી બાય કરી, બટ હવે તમને પાછળ જઈને ખબર પડે છે કે એના જે ડોક્યુમેન્ટ્સ છે એમાં કંઈક લોચો છે. તમને તો પ્રોબ્લેમ, તમારા તો 20 લાખ ખતરામાં આવી ગયા. ઓન ધ અધર હેન્ડ બ્રોકરમાં તમને શું બેનિફિટ થાય? ઇટ ઇઝ રિસ્પોન્સિબલ ટુ ગીવ યુ ધ આન્સર. ઓકે, સો આ એનું એક્ઝામ્પલ થઈ ગયું છે 2 ટાયર આર્કિટેક્ચર અને 3 ટાયર આર્કિટેક્ચર. જેમ જે રીતના બંનેના આપણે એડવાન્ટેજીસ છે પોતપોતાના, એવી રીતના દરેકના પોતપોતાના ડિસએડવાન્ટેજીસ છે. સો લુક એટ ધ એડવાન્ટેજીસ એન્ડ ડિસએડવાન્ટેજીસ ઓફ 2 ટાયર આર્કિટેક્ચર એન્ડ 3 ટાયર આર્કિટેક્ચર. ફર્સ્ટ ઓફ ઓલ વી વિલ સી એડવાન્ટેજીસ ઓફ 3 ટાયર આર્કિટેક્ચર. પહેલાં કન્ટિન્યુઅસલી 3 ટાયરના ભણી લઈએ, પછી 2 ટાયરના, એવી રીતના એના ડિસએડવાન્ટેજીસ. સો રોબસ્ટ સર્વર સાઇડ જાવા સોલ્યુશન, મતલબ કે બધું સર્વર સાઇડ તમારી પ્રોસેસ થશે. સો ક્લાયન્ટ એ ચીલ કરશે, ક્લાયન્ટને બહુ મગજમારી નહીં થાય. જે કોમ્પ્લેક્સ બધી વસ્તુઓ છે, લોડિંગ કે બધું, એને નહીં મળે, એનો સીધો ડેટા મળી જશે. ઇઝી ટુ ડેવલપ એન્ડ ડિપ્લોય, હું એનો ઇઝીલી યુઝ કરી શકું છું. અલાઉઝ કોમ્પ્લેક્સ પ્રોસેસિંગ ટુ ટેક પ્લેસ એટ ધ સર્વર સાઇડ, મતલબ કે જે આ બધી મગજમારી છે જે સર્વર સાઇડથી ડેટાબેઝ લેવાની, એ મારે ક્લાયન્ટે કરવાની રહે નહીં, એ બધું સર્વર જોવે ને એનું કામકાજ જાણે. ડેટા સિક્યુરિટી ઇઝ ગેરંટેડ. મેં તમને બ્રોકરવાળા એક્ઝામ્પલમાં કીધું ધેર ઇઝ સમ ડેટા સિક્યુરિટી. કેમ? કેમ કે મિડલવેરમાંથી થઈને આવે છે. આપણા કેસમાં સમજો, તમે પપ્પાને એમ કહો કે મને લાવો 50 લાખ આપી દો, તો સીધો લાફો જ પડે. પણ મમ્મીને કહો તો શું થાય, એ સરખી રીતે વાત કરે ને પછી આગળ વાત થાય. એડહરન્સ ટુ ડિસ્ટ્રીબ્યુટેડ GIS સ્ટાન્ડર્ડ એન્ડ કમ્પાટેબલ વિથ ધ મોસ્ટ મોડર્ન બ્રાઉઝર્સ. નાવ બ્રાઉઝર જે છે એના માટે સિક્યુરિટી બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમે માની લો તમે ગૂગલ ક્રોમમાં કરો છો અને તમે એક જ વખત નેટ બેન્કિંગ કરો છો અને તમારા પછી પૈસા હેક થઈ ગયા તો, તમારું એકાઉન્ટ હેક થઈ ગયું, પૈસા ઉડી ગયા તો એને સિક્યુરિટી જો પ્રોવાઈડ કરતું હશે એ મોડલ ફોલો કરશે, વિચ ઇઝ 3 ટાયર આર્કિટેક્ચર. ઓકે, નાવ જેટલા એના એડવાન્ટેજીસ છે સામે એના ડિસએડવાન્ટેજીસ પણ છે. પહેલો તો ડિસએડવાન્ટેજ તમને ક્લિયર કટ દેખાય છે કે ટાઈમ વધી જશે. કેમ? તમે મમ્મીને વાત કરો, પછી મમ્મી એમના ટાઈમે પપ્પાને વાત કરે, પછી પપ્પા એમના ટાઈમે જવાબ આપે મમ્મીને, પછી મમ્મી પાસે એમના ટાઈમે તમને જવાબ આપે. સો ધેર ઇઝ અ ટાઈમ કોમ્પ્લેક્સિટી. સો લો ઇન્ટરેક્ટિવિટી લેવલ બિકોઝ ઓફ અ લિમિટેડ ડિસ્પ્લે. કારણ કે ક્લાયન્ટ છે એ મિડલવેર સાથે વાત કરશે, મિડલવેર છે એ સર્વર સાથે વાત કરશે, સર્વર છે એ મિડલવેર સાથે, ને મિડલવેર છે પાછું ક્લાયન્ટ સાથે. સો લાંબુ કોમ્યુનિકેશન ચેનલ બની છે. પેલું તો સીધું હતું પેલામાં, ક્લાયન્ટ ટુ સર્વર, સર્વર ટુ ક્લાયન્ટ. ઓકે, સેકન્ડ ડિસએડવાન્ટેજ છે 3 ટાયરનો, કેન હેમ્પર પ્રોસેસિંગ વિથ ટુ મેની ક્લાયન્ટ રિક્વેસ્ટીસ. શું થાય? મતલબ કે મેં બહુ બધી રિક્વેસ્ટ કરી ક્લાયન્ટે, તો મારો જે મિડલવેર છે એમાં બહુ બધી રિક્વેસ્ટ પહોંચી ગઈ. સો ધેર ઇઝ અ ચાન્સ કે મારું જે મિડલવેર છે એ હેંગ થઈ જાય, કે એમાં કંઈક પ્રોબ્લેમ આવે તો મારી રિક્વેસ્ટ કદી મારા સર્વર સુધી પહોંચશે નહીં. આપણે ઘણી વખત જોઈએ છે, આપણે ઘણી વખત ફેસબુકનું લોગિન નથી કરી શકતા. આપણે રિસેન્ટલી તમે હમણાં વિચારો, વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટા બધાનું સર્વર ડાઉન થઈ ગયું હતું. ઓકે, હાઈ બેન્ડવિડ્થ રિક્વાયરમેન્ટ, એ તો ઓબ્વિયસ છે. તમારી અહીંયા આપણા ટાઈમમાં, આપણા જે એક્ઝામ્પલ મમ્મી પપ્પાવાળું છે એમાં ટાઈમ છે, એવું અહીંયા બેન્ડવિડ્થ હોય. કેમ કે મારે મારું કનેક્શન કેવું કરવું છે, મોટું કરવું છે. ઓકે, ઓન ધ અધર સાઇડ હવે 2 ટાયર આર્કિટેક્ચર. સો રોબસ્ટ ક્લાયન્ટ સર્વર જાવા સોલ્યુશન, ક્લાયન્ટ સાઇડ બધું ક્લાયન્ટ સાઇડ જ થશે. એડવાન્સ ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ. કેમ કે વચ્ચેનું મારું મિડલવેર નથી, તો હું ક્લાયન્ટને જ સારું એવું મારું GUI આપી દઉં. મેં તમને GUI તો સમજાવેલું જ છે. હાઈ ક્વોલિટી ઇમેજ રેન્ડરિંગ પોસિબલ. હવે આવું કેમ? સિમ્પલ એક્ઝામ્પલ સમજી લો, તમે એક તમારો ફોટો છે 10 MBનો, એ તમે તમારા ફ્રેન્ડને મોકલો છો વોટ્સઅપથી, તો એ કેટલાનો થઈ જશે? ઓલમોસ્ટ KBમાં કન્વર્ટ થઈ જશે, તેની ક્વોલિટી ડાઉન થઈ જશે. ઓન ધ અધર હેન્ડ જો તમે એને ડાયરેક્ટ આપો છો બ્લૂટૂથથી કે બીજા કોઈક આવી એપ્લિકેશન છે, સો વોટ વિલ હેપન, યુ ગેટ ધ, તમારી જે ઇમેજ ક્વોલિટી છે વધી જશે. ઓકે, બ્લરને પ્રોબ્લેમ નહીં રહે. સો એ તમારો એમાં એડવાન્ટેજીસ થયો કે તમને હાઈ ક્વોલિટી ઇમેજ મળશે. અનલિમિટેડ યુઝર ઇન્ટરેક્શન વિથ ધ ક્લાયન્ટ સાઇડ એપ્લેટ્સ એન્ડ ડેટા. કેમ કે ક્લાયન્ટ જ સર્વર સાથે વાત કરે છે, તો હું એને અનલિમિટેડ, મને શું મળી જશે, એના માટે ઇન્ટરેક્શન વધી જશે. નો નીડ ટુ ફ્રિકવન્ટલી સેન્ડ એન્ડ રિસીવ મેસેજીસ એક્રોસ ધ ઇન્ટરનેટ. મારે વારે ઘડી એને મેસેજ કરવાની જરૂર નથી. ઓન ધ અધર સાઇડ ડિસએડવાન્ટેજ શું થઈ જશે? પહેલો જ તમને કીધો, સિક્યુરિટી પ્રોવાઈડ નહીં થાય. પપ્પા તમને ગમે ત્યારે લાફો મારી દે. એવી રીતના મારો ડેટાબેઝ છે એ તમારી ક્વેરી કોઈ પણ નાખશે, એ એને જવાબ આપી દેશે. એ તમારી ક્રેડિબિલિટી ચેક નહીં કરે. ઓકે, લેક ઓફ કોમ્પ્લેક્સ એનાલિટિકલ કેપેબિલિટી એટ ધ ક્લાયન્ટ સાઇડ.
ઓકે. સેકન્ડ વન ઇઝ ડિફિકલ્ટ ટુ ટ્રાન્સફર ઓર પ્રોસેસ લાર્જ ડેટા સેટ. હવે મારે જ્યારે 1 જીબીનો ડેટા હોય તો મારા માટે ઇઝી થઈ જાય, પણ 1 ટેરાબાઇટનો હોય, ફોર એક્ઝામ્પલ માની લો મૌલિક ડોટ પીપીટીએક્સ, મૌલિક ડોટ પીડીએફ, મૌલિક ડોટ MP3, મૌલિક ડોટ MP4. હવે હું ડાયરેક્ટ સર્ચ કરું મૌલિક, તો ઇટ ઇઝ ડિફિકલ્ટ ફોર ધ સર્વર ટુ ફાઇન્ડ કે તમારે કઈ ફાઇલ જોઈએ છે. પેલો મિડલવેર હોય તો શું ફાયદો થઈ જાય, એ આઈડેન્ટિફાય પોતે જ કરી લેશે કે MP3 છે તો MP3ના ફોલ્ડરમાં જ જોવો. ઓકે. ડિફિકલ્ટ ટુ ઇમ્પ્લિમેન્ટ, કેમ? બીકોઝ સિક્યુરિટી પ્રોવાઈડ નથી કરતું. લેક ઓફ ડેટા એન્ડ સોફ્ટવેર સિક્યુરિટી, તમને કીધું એમ કે સોફ્ટવેર સિક્યુરિટી પ્રોવાઈડ કરતું છે નહીં. ઓકે. એન્ડ નો એડહરન્સ ટુ સ્ટાન્ડર્ડ, કેમ કે કોઈ સ્ટાન્ડર્ડ પ્રોસિજર ફોલો કરતું છે નહીં. સો ધીસ ઇઝ ઓલ્સો અનધર ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ફોર યોર યુનિવર્સિટી એક્ઝામ. Okay students, so we will discuss our next topic in the next lecture. Thank you, and till then તમને ક્યારે પણ કંઈ પણ ડાઉટ લાગે છે, you can connect me any time. Okay, have a good day.